जय स्वामीनारायण विद्यार्थी मित्रों, राजकोट स्वामीनारायण गुरुकुल संस्थान द्वारा आयोजित SGIS ऑनलाइन गुरुकुल में हूँ चितेश गोस्वामी आपनु हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे यूनिट 7 कच्छ एंड देवयानी पार्ट 1 में चर्चा करेली के दानवो राक्षसों केवा क्रूर हता अने देवो तेनाथी बचवा माटे तेमना तरफथी कच्छने संजीवनी विद्या शीखवा माटे शुक्राचार्य पासे मोकले छे अने दानवोने आ बधी खबर पड़ी जाय छे एटले तेओए एकवार कच्छने मारी नाख्यो अने एना कटका करी अने वरु अने शियाळने खवरावी दीधा। त्यां सुधी आपणे पहला पार्ट में चर्चा करेली। नाउ टुडे वी आर गोइंग टू डिस्कस पार्ट 2। इन दिस पार्ट वी शैल डिस्कस हाउ was Kach killed second and third time, how did Shukracharya save him, and Devayani's condition, and Kach learnt magic mantra. These main 4 teaching points are covered in this part 2. So I request you, please keep your textbook open and keep your pen in your hand, and if you don't understand any word, make underline under it so that you can learn easily this word in our discussion. So let's start our unit. Kach on page number 81. Kach continued to live with Shukracharya and Devayani. ત્યાર પછી કચ્છ છે એ દેવયાની અને શુક્રાચાર્ય સાથે રહેવાનું શરૂ કરી દીધું. But the Asurs did not keep quiet. જે અસુરો હતા તેઓ શાંતિથી બેઠા નહીં. One day Kach was in the jungle collecting flowers. એક વખત કચ્છ છે એ જંગલમાં ફૂલો એકત્ર કરી રહ્યો હતો. When the Asurs caught him, ત્યારે અસુરોએ એને પકડી લીધો. They killed him. જો આ બીજી વાર મારવામાં આવે છે. સેકન્ડ ટાઈમ. How was Kach killed second time? They killed him and grinding his body. અને એનું શરીર હતું એને શું કરી નાખ્યું? એકદમ દળી નાખ્યું, ભૂક્કો કરી નાખ્યો સાવ. Into paste બનાવી નાખી એની. And they mixed it with the waters of the ocean. અને પછી જે ની પેસ્ટ હતી એ પેસ્ટને શેમાં ભેળવી દીધી? સમુદ્રના પાણીમાં. કારણ કે તેઓ જાણતા હતા કે જો શુક્રાચાર્યને ખબર પડશે તો એને પાછો જીવતો કરશે. એટલે આ વખતે એ લોકોએ શું કર્યું? થોડુંક એને વધારે અઘરું મોત આપ્યું, કંઈ ખબર જ ન પડે શુક્રાચાર્યની. એ રીતે પહેલી વાર તો એને કેવી રીતે મૃત્યુ કરી નાખે છે, એનો મારી નાખે છે, એના કટકા કરી અને વરુ અને શિયાળને આપે છે. કારણ કે તેઓ ઈચ્છતા ન હતા દેવી Devayani was again in despair when Kach did not return from the jungle. જ્યારે કચ્છ જંગલમાંથી પરત નથી આવતો ત્યારે દેવયાની ફરીથી પાછી નિરાશ થઈ જાય છે, ચિંતા કરવા માંડે છે. She told her father that she would not wish to live unless Kach was brought back. ઇનડાયરેક્ટ સ્પીચ આપેલી છે. ટોલ્ડ હર, સી ટોલ્ડ હર ફાધર ધેટ. બરોબર, તમને ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ આપેલું છે.
તો અહીંયા વાક્ય ડાયરેક્ટ કરવું તો શું થાય વિચારો કે સી સેડ ટુ હર ફાધર આઈ વિલ નોટ વિશ ટુ લીવ. બરોબર, તો એવું થાય તો ન્યા થઈ જાય વિલ નું વુડ નોટ વિશ ટુ લીવ અનલેસ કચ વોઝ બ્રોટ બેક. બ્રિંગ નું ભૂતકૃદન છે, બ્રિંગ બ્રોટ બેક. જો કચ્છને પાછો લઈ આવવામાં નહીં આવે, અનલેસ, ઇફ અને અનલેસ યાદ રાખજો. ડિસ્ક્રાઇબિંગ કન્ડિશન ફંક્શનમાં તમારે આવે છે. જ્યારે કોઈ તમારે શરત સૂચવવી હોય, જો તો, જો કચ્છને પાછો લાવવામાં ના આવે તો તે પણ જીવવા ઈચ્છતી નથી. અગેન શુક્રાચાર્ય વિથ હિઝ મેજિક સ્પેલ બ્રોટ કચ્છ બેક. વળી પાછું શુક્રાચાર્યએ પોતાના મેજિક મંત્ર દ્વારા કચ્છને પાછો જીવંત કર્યો. પહેલી વારે જીવંત કર્યો, બીજી વાર પાછો બધા અસુરોએ ભેગા થઈ અને એને મારી નાખ્યો અને એની પેસ્ટ બનાવી અને એને દરિયામાં પધરાવી દીધી પેસ્ટને. વળી પાછો કચ્છ જીવંત થાય છે સેકન્ડ ટાઈમ. જો તો અસુર્સ વેર વેરી ડિસઅપોઇન્ટેડ એટ ધેર ફેલ્યોર્સ. ડિસઅપોઇન્ટ એટલે હતાશ થવું, નિરાશ થવું. અસુરો હતા એ તેમની આ વખતે જે એની નિષ્ફળતાઓ હતી એને લીધે તેઓ ખૂબ જ નિરાશ થઈ ગયા હતા. ધે થોટ ઓફ અ પ્લાન ટુ ડિસ્પોઝ ઓફ કચ્છ ઇન સચ અ વે ધેટ શુક્રાચાર્ય વુડ નેવર બી એબલ ટુ બ્રિંગ હિમ બેક ટુ લાઈફ. એટલે બધાય અસુરોએ ભેગા થઈને એવું નક્કી કરે છે કે હવે આપણે એવું કંઈક કરો, એવી કંઈક આયોજન કરો, એવો પ્લાન ઘડો કે કદાચ શુક્રાચાર્ય ઈચ્છે કે આને જીવતો કરવો છે તો એ જીવતો કરી શકે નહીં. આવું બધાય અસુરોએ ભેગા થઈને નક્કી કર્યું. એટલે કચ્છને કે આપણે એવી રીતે મારો કે પછી શુક્રાચાર્ય ગમે એમ કરે ને તો જીવી શકે, એને જીવાડી શકે નહીં. તો અસુર્સ કોટ કચ્છ ધ થર્ડ ટાઈમ. ત્રીજી વખત એને પકડે છે. કોટ, કેચનું ભૂતકાળ કોટ. દે કિલ્ડ હિમ. તેઓ ભેગા થઈને પાછો એને શું કરી નાખ્યો? મારી નાખ્યો. એન્ડ બર્ન્ટ હિઝ બોડી. અને એનું શરીર છે એ શું કરે છે? સળગાવી દે. બર્ન્ટ, સળગાવી દે છે. ધે કલેક્ટેડ ધ એસિસ. પછી જેની રાખ હતી બધી એને સળગાવી દીધા. પછી એની જે રાખ હતી એ બધી ભેગી કરી લીધી. એન્ડ મિક્સ ધ એસિસ વિથ ધ ડિવાઇન વાઇન ધેટ શુક્રાચાર્ય ડ્રેન્ક. શુક્રાચાર્ય જે સોમરસ જે છે એ પીતા હતા એમાં એ રાખ ભેળવી દીધી. એટલે એ રાખ હતી એ ક્યાં વહી ગઈ? શુક્રાચાર્યના પેટમાં. આવી રીતે ત્રીજી વાર એને મારી નાખ્યો. કારણ કે કોઈ પણ સંજોગોમાં તેઓ મેજિક મંત્ર છે એ દેવો પાસે જવા દેવા ઈચ્છતા ન હતા. કારણ કે એ અસુરોની મોનોપોલી હતી. કારણ કે જેવો કોઈ પણ અસુર મળે એટલે શુક્રાચાર્ય છે એને જીવંત કરી દેતા. હવે જો આ ફોર્મ્યુલા દેવો પાસે વહી જાય તો દેવો પણ કેવા થઈ જાય? શક્તિશાળી. એટલે થર્ડ ટાઈમ એને શું? કચ્છને પાછો બાળી નાખ્યો અને એની રાખ હતી એ રાખ જે શુક્રાચાર્ય સોમરસ પિતા એમાં ભેળવી દીધી. એટલે એના પેટમાં વહી ગઈ. વેન કચ્છ વોઝ મિસિંગ અગેન દેવયાની સેડ ટુ હર ફાધર. વળી પાછો જ્યારે કચ્છ છે એ ખોવાઈ ગયો ત્યારે દેવયાનીએ પાછું કીધું, ફાધર કચ્છ વેન્ટ આઉટ ટુગેધર. જો ટુગેધર એટલે ભેગા કરવા. ફાયરવુડ, બળતણ, લાકડા, એ તમે કીધું હતું એ પ્રમાણે ગયો તો. બટ હી હેઝ નોટ કમ બેક. પૂર્ણ વર્તમાન કાળ. હી હેઝ નોટ કમ બેક, નકાર વાક્ય. પરંતુ તે હજી સુધી પાછો આવ્યો નથી. સ્યોરલી હી ઇઝ લોસ્ટ ઓર ડેડ. મને ખાતરી છે એ કાં ક્યાંક કે ખોવાઈ ગયો, ભૂલો પડી ગયો હશે અને કાં એ મરી ગયો હશે. આ દેવયાની એના પિતાજીને કહે છે. શુક્રાચાર્ય મેડિટેટેડ, થોડીક વાર ધ્યાન ધર્યું. મેડિટેટેડ, મેડિટેશન એનું નાઉન થાય.
મેડિટેટ વર્બ. ફોર અ વાઇલ, થોડીક વાર એને આમ ધ્યાન ધર્યું. એન્ડ સેડ, યસ કચ ઇઝ ડેડ. હા, કચ્છ છે એ મૃત્યુ પામ્યો છે. એન્ડ નાવ ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર મી ટુ બ્રિંગ હિમ બેક. ટુ બ્રિંગ ઇન્ફિનેટિવ એવું જો. હવે તો એ મારા માટે પણ મુશ્કેલ છે ને પાછો લાવો, જીવન આપવું. આઈ એમ હેલ્પલેસ નાવ. અત્યારે હું પણ નિસહાય છું, એને કંઈ મદદ નહીં કરી શકું. કારણ જોવે કે છે, વેન એવર આઈ બ્રિંગ હિમ બેક ટુ લાઈફ હી ઇઝ સ્લેન. હું જ્યારે જ્યારે એને જીવંત કરું છું તેને ફરીથી મારી નાખવામાં આવે છે. ઓ દેવયાની, ડોન્ટ ગ્રીવ. દેવયાનીને સમજાવે છે કે તું આટલી બધી દુઃખી થામા. ડોન્ટ ક્રાય, ખોટી રડમાં. યુ શુડ નોટ ડિસ્ટ્રેસ. ડિસ્ટ્રેસ એટલે દુઃખી થવું. શુડ એટલે જોઈએ, ફરજ આપણે કહે છે. યોર સેલ્ફ ફોર અ મોર્ટલ. મોર્ટલ એટલે માણસ કે વ્યક્તિ, કે આ એક મનુષ્ય માટે તારે આટલું બધું તારી જાતને દુઃખી કરવી જોઈએ નહીં. ગોડ્સ આર અવેર ઓફ યોર બ્યુટી. બધા દેવો છે, ભગવાન છે, એ તારી સુંદરતાથી જાગૃત છે. બધાને ખબર છે કે તું ખૂબ જ સુંદર છો. એની વન ઓફ ધેમ મે પ્રપોઝ યુ. પ્રપોઝ એટલે તો દરખાસ્ત કરવી થાય. અહીંયા શું થાય છે? હાથ માંગવું, એવા અર્થમાં. એની વન ઓફ ધેમ, એમાંના કોઈ પણ દેવ છે, ઈશ્વર છે, ભગવાન છે, એ તારો હાથ માંગશે ઈ કે. એટલે તું મનુષ્ય માટે ખોટી બહુ એક ચિંતા કરમાં, આવું એને સમજાવે છે. બટ દેવયાની સેડ, હાઉ કેન આઈ નોટ ગ્રીવ ફોર ધ ડેથ ઓફ વન whom I love. કે હું જેને ચાહું છું, બરોબર છે, એના મૃત્યુ ઉપર હું શા માટે દુઃખી ન થવું જોઈએ મારે. હી વોઝ હેન્ડસમ, તે ખૂબ જ દેખાવડો હતો. હી વોઝ ગ્રેટ, તે ખૂબ જ મહાન. એન્ડ હી વોઝ યંગ, તે ખૂબ જ યુવાન પણ હતો. નો ગોડ વિલ બી લાઈક હિમ. એના જેવું તો કોઈ જો અહીંયા લાઈક. લાઈક વર્બે છે અને પ્રેપોઝિશન પણ છે, યાદ રાખજો. બરોબર, લાઈક હિમ તો નહીં જો લાઈક પ્રેપોઝિશન જેવું કામ કરે છે. ના જેવું, તો એના જેવું ટૂંકમાં કોઈ ભગવાન પણ નથી તેના જેવું. આઈ વિલ સ્ટાર્વ માય સેલ્ફ. સ્ટાર્વ એટલે ઉપવાસ કરવા. ટુ ડેથ, બરોબર. હું કે આમરણાંત ઉપવાસ કરીશ એની પાછળ, અને મારા હું મૃત્યુ પામીશ. આવું દેવયાની એના પિતાજીને કહે છે કે હું કંઈ ખાઈશ જ નહીં જ્યાં સુધી હું મૃત્યુ ન પામું, અને એની પાછળ હું મૃત્યુ પામીશ. આવું દેવયાની કહે છે. શુક્રાચાર્ય વોઝ સોરી ફોર હિઝ ડોટર. દિલગીર હતા, પિતાજી હતા એટલે દિલગીર હતા એની દીકરી પાછળ. એન્ડ એંગ્રી વિથ ધ અસુર્સ, અને જે અસુર હતા કે જેણે વુ સ્લ્યુ અ ડિસાઇપલ અંડર હિઝ કેર. ડિસાઇપલ યાદ રાખજો શબ્દ, ડિસિપ્લિન ડિસાઇપલ મિક્સ ન થઈ જાય. કે જે શિષ્ય છે એની નીચે ભણતો હતો, એની જવાબદારીમાં હતો, એની કાળજીમાં હતો, એને અસુરોએ મારી નાખ્યો. એટલે શુક્રાચાર્ય અસુરો પણ ઉપર ખૂબ જ ખીજાયા હતા. એટ દેવયાની's રિક્વેસ્ટ he began summoning Kach back from death. દેવયાનીની વિનંતીને લીધે પાછું શુક્રાચાર્ય શું કર્યું? કચ્છને મૃત્યુના મુખમાંથી પાછું બોલાવવાનું શરૂ કર્યું. Kach answered in a low voice from his stomach. સ્ટોમક એટલે પેટ. એના પેટમાંથી કચ્છે ધીમા અવાજે જવાબ આપ્યો. I am Kach, he said. હું કચ્છ છું. એના પેટમાં હતો, કારણ કે અસુરોએ એને શું કર્યું હતું? બાળી અને એની જે રાખ હતી એ રાખ છે એ
શુક્રાચાર્યના સોમરસમાં ભેળવી દીધી હતી માટે કચ્છ છે એ ક્યાં હોય છે? એના પેટમાં હોય છે. એટલે એમાંથી બોલે છે કે આઈ એમ કચ્છ ધીમા અવાજે. I was killed by the asurs. I was killed, નીચે લીટી કરજો. જો I છે એની આ કર્મ છે, કરતા નથી. બરોબર? કરતા હોય તો ત્યાં શું આવે? તો કે I killed આવે. બરોબર? કારણ કે ઓબ્જેક્ટ 2B અને 3B પેસિવ વોઇસ છે. દેખાય છે આપને I કરતા, પણ હકીકતમાં એ કર્મનું કામ કરે છે. બાય ધ અસુર્સ, હું અસુર દ્વારા મરાયો હતો. વુ બર્ન્ટ માય બોડી, કે જેમણે, જો વુ ડિસ્ક્રાઇબિંગ પર્સન, યાદ રાખજો. બરોબર છે? આપણે ફંક્શનના ટોપિકમાં ભણી ગયા. ડિસ્ક્રાઇબિંગ પર્સન એમાં વુ આવે. બરોબર? ડિસ્ક્રાઇબિંગ થિંગ હોય તો એમાં વિચ આવે. વુ બર્ન્ટ માય બોડી એન્ડ મિક્સ્ડ ધ એસિસ વિથ ધ ડિવાઇન વાઇન ધેટ યુ હેવ ડ્રંક. કે મારું બોડી છે એ લોકોએ બાળી નાખ્યું અને મિક્સ ધ એસિસ, જે રાખ હતી એને શેમાં ભેળવી દીધી? સોમરસમાં. અને જે તમે પી ગયા છો એ કે. બી જેન્ટલ ટુ મી, વિનંતી કરે છે કે મારી ઉપર કૃપા કરો, નમ્ર બનો મારી ઉપર. ઓ માય માસ્ટર, અરે મારા ગુરુ. કન્સિડર્ડ મી એઝ યોર સન, એઝ I am now a part of you. જો એઝ કન્સિડર્ડ મી એટલે ગણો હવે મને તમે. એઝ યોર સન, તમારા દીકરા તરીકે. એઝ I am now a part, બીજું એઝ પણ જુદું છે, ઓલું તરીકે છે અને બીજું એઝ રહ્યું એ કારણ કે દર્શાવે. જો આપણે ઓમ જોઈએ તો એઝ આવે છે. બરોબર છે? એઝ ના જેટલું ડિગ્રી, પોઝિટિવ ડિગ્રીમાં આપણે મૂકતા હોઈએ છીએ. બરોબર છે? પણ અહીંયા પેલું એસ છે એ તરીકે દર્શાવે છે, અને બીજું એસ છે એ શું સૂચવે છે? એઝ આઈ એમ, હવે હું તમારો શરીરનો એક ભાગ બની ગયો છું. બરોબર? તો એસ ઈ કારણ દર્શાવે છે. સિન્સ, બીકોઝ અને એઝ ડિસ્ક્રાઇબિંગ રીઝનમાં પણ એ દર્શાવવું હોય તો એ આવતા હોય છે. ધેન શુક્રાચાર્ય સેડ ટુ દેવયાની, વોટ કેન આઈ ડુ નાવ? હવે હું શું કરી શકું? વોટ કેન આઈ ડુ નાવ? કચ ઇઝ વિધિન મી, વિથ ઇન એટલે મારી અંદર, વિધાઉટ એટલે વગર, વિથ એટલે વડે, પ્રેપોઝિશન બધા જો વિધિન. કચ્છ તો મારી અંદર છે, મારા પેટમાં છે. આપણે આ થોડોક ટાઈમ પહેલા ટોપિક ભણ્યા હતા, આઈધર જે આવ્યું, આઈધર આઈ લીવ ઓર કચ્છ લીવ્સ. કચ્છ પછી જો લીવ્સ આવ્યું. બે માંથી એક વિકલ્પ, કા કચ્છ અને કા હું, બે માંથી એક જીવશું. બરોબર? આઈધર કચ્છ લીવ્સ ઓર આઈ લીવ. બરોબર? બે માંથી એક સમજાઈ ગયું છે તમને. ઓર કે નોર પછી જે કરતા હોય એને અનુરૂપ ક્રિયાપદ આવે. આઈધર આઈ લીવ ઓર કચ્છ લીવ્સ, તો અહીંયા લીવ્સ થઈ ગયું. થોડોક ફેરફાર કરું, આઈધર કચ્છ લીવ્સ ઓર આઈ લીવ, તો અહીંયા લીવ થઈ ગયું, કારણ કે આઈ આવી ગયું. જો કરતા બદલી ગયું ઓર કે નોર પછી. બોથ ઓફ અસ કેન નોટ એક્ઝિસ્ટ ટુગેધર હિયર આફ્ટર. હવે પછી કે અમે બંને એક સાથે જીવી ન શકીએ, કારણ કે કાં કચ્છ જીવશે ને કાં હું જીવીશ. ઇફ કચ્છ ડાઈસ, સેડ દેવયાની, આઈ વિલ નોટ લીવ. જો કચ્છ મરશે તો હું જીવીશ નહીં, આઈ વિલ નોટ લીવ. એન્ડ ઇફ યુ ડાય, જો તમે મૃત્યુ પામશો, આઈ ઓલ્સો ડાય, તો હું પણ મરી જઈશ. એટલે દેવયાની છે એ ટૂંકમાં કચ્છ અને એના પિતાજી બંનેને ખૂબ જ ચાહે છે, એવું અહીંયા દેખાડે છે. શુક્રાચાર્ય વોઝ ઇન અ ફિક્સ, ધર્મ સંકટ આવી ગયું. આમે ન જઈ શકે ને આમે ન જઈ શકે. હી સેડ ટુ કચ્છ, વિક્ટરી ઇઝ યોર્સ. યોર્સ નીચે લીટે કરો, યોર્સ. આપણે પ્રોનાઉનનું ટોપિક ભણ્યા એમાં આવેલું. યુ, યોર, યોર્સ, યોર સેલ્ફ, યોર સેલ્વ્સ.
તો બીજું જે આવે છે બરોબર છે સર્વનામ યુ યુ યોર યોર્સ એ ક્યારે આવે છે કે જ્યારે સર્વનામ તરીકે વપરાતું હોય. પેલું યોર આવે યોર બરોબર, તો યોર બુક યોર પેન એના પછી નાઉન આવે. પણ યોર્સ અથવા આઈ મી માય માઇન વી અસ અવર અવર્સ જે ચોથું રૂપ છે એ સર્વનામનું કામ કરે છે, એટલે એની આગળ પાછળ વર્બ આપેલું હોય. વિક્ટરી ઇઝ યોર્સ, જીત તારી છે, આવું સ્વીકારી લીધું હોય. શુક્રાચાર્યને ખ્યાલ આવી ગયો કે દેવયાની એને ખૂબ જ ચાહે છે. સિન્સ, જો સિન્સ કારણ કે દેવયાની લુક્સ ઓન યુ વિથ સચ કાઇન્ડનેસ, કે દેવયાની છે એ તારા પ્રત્યે ખૂબ જ કાઇન્ડનેસ દયાભાવે રાખે છે અને તારા પ્રત્યે સમતા પણ રાખે છે, તને ખૂબ જ ચાહે છે. એટલે અંદરથી પોતે હવે એને મજબૂર થઈ ગયા મેજિક મંત્ર શીખવવા માટે. રિસીવ ફ્રોમ મી ધ મેજિક મંત્ર, મારી પાસેથી હવે તું મેળવી લે. રિસીવ એટલે મેળવવું. ઓર ધ સિક્રેટ ઓફ બ્રિંગિંગ બ્રેક ટુ ધ ડેડ ટુ લાઈફ, ટુ ડેડ ટુ લાઈફ, કે મરેલા છે એને જીવન આપવાનું જે મંત્ર છે, રહસ્ય છે, એ તું મારી પાસેથી હવે મેળવી લે. વેન યુ કમ આઉટ ઓફ મી, જ્યારે તું મારી અંદરથી બહાર આવ. ટ્રાય ધ મંત્ર ઓન માય બોડી, જ્યારે હું બહાર પડેલો હોઉં ત્યારે એ જ મંત્ર વડે તું મને જીવતો કરજે. ધેન શુક્રાચાર્ય ટોચ કચ ધ સિક્રેટ મંત્ર, પછી શુક્રાચાર્ય છે એ કચ્છને જે મંત્ર હોય છે મરેલા વ્યક્તિને પુનઃજીવન કરવાનો એ શીખવે છે. એન્ડ આસ્ક્ડ હિમ ટુ કમ આઉટ ઓફ હિઝ સ્ટમક, પેલા એને શીખવી દીધો કે પેલા આમ નહીં આમ કરવાનું, આ મંત્ર આ બોલવાનું. પછી એમ કહે છે કે હવે તું મારા શરીરની બહાર આવ. અને કચ્છ જેવો બહાર આવે છે બરોબર. કચ્છ અપિયર્ડ ઇન ઓલ હિઝ બ્રિલિયન્સ એન્ડ સો હિઝ ટીચર લાઈંગ ડેડ, લાઈંગ ડેડ, તે સંપૂર્ણ તેજ સાથે પાછો ત્યાં દેખાણો અને તે પોતાના ગુરુને કેવા જોવે છે? લાઈંગ ડેડ. લાઈંગ એટલે પડ્યા રહેવું, પડેલા, મૃતપાય થઈને પડેલા આમ જોવે છે ગુરુને. હી ઇમિડિયેટલી રિવાઇવ્ડ, રિવાઇવ્ડ એટલે પુનઃજીવન કરવું. વિથ હિઝ ન્યુલી લર્ન્ટ મંત્ર, જે નવો શીખેલો મંત્ર હતો તરત જ કચ્છે પેલો પ્રયોગ કોની ઉપર કર્યો? એના ગુરુને જીવંત કરવામાં, તરત જ એને જીવતા કરે છે. કચ્છ ધેન પેડ હોમેજ, નીચે લીટી કરજો, હોમેજ એટલે અંજલિ. ટુ હિમ, એને કેવી રીતે એને અંજલિ આપે છે? કોલિંગ હિમ ફાધર, એને પિતાજી તરીકે સંબોધી અને એને અંજલિ આપે છે. એઝ, કારણ કે, જો એઝ કારણ કે દર્શાવે છે. હી વોઝ ન્યૂ બોર્ન આઉટ ઓફ હિમ, કારણ કે તે પણ ક્યાંથી જન્મ્યો હતો? શુક્રાચાર્યના પેટમાંથી. એટલે એ પોતે પણ એને પિતા માને છે, કારણ કે એના પેટમાંથી આવ્યો હોય છે. કચ્છ સ્ટેડ ફોર સમ મોર ટાઈમ, પછી ત્યારબાદ કચ્છ ત્યાં થોડોક સમય રહે છે. ધેન સોઉડ ધ બ્લેસિંગ ઓફ હિઝ માસ્ટર, પછી વિદાય વખતે, જતી વખતે તે તેના માસ્ટર એટલે ગુરુ, ગુરુની આશીર્વાદ માગે છે. ટુ રિટર્ન હોમ, ઘરે જવા માટે પછી તે પોતાના ગુરુને, ગુરુ પાસેથી આશીર્વાદ માગે છે અને જવા નીકળતો હોય છે. શુક્રાચાર્ય ગેવ કચ્છ પરમિશન ટુ લીવ, શુક્રાચાર્યએ તો પરમિશન આપી, મંજૂરી આપી, બટ વિરોધાભાસ. દેવયાની સીઈંગ હિમ અબાઉટ ટુ ડિપાર્ટ, ડિપાર્ટ એટલે છૂટું પડતું, છૂટો પડતો જોઈને સેડ ટુ હિમ, અને કહે છે જો સીઈંગ હિમ ટુ ડિપાર્ટ, એક કર્તા દ્વારા બે ક્રિયા થતી હોય તો પેલું આઈએનજી આવે. સીઈંગ હિમ અબાઉટ ટુ ડિપાર્ટ, એને છૂટો પડતો જોઈને, જતો જોઈને, સેડ ટુ હિમ કહ્યું, ડોન્ટ ગો અવે. હવે અહીંયા દેવયાનીની કન્ડિશન આપને દેખાડે છે બરોબર. કચ્છે બધા મેજિક વિદ્યા આખી જે છે એ શીખી લીધી અને હવે
દેવયાનીની કન્ડિશન આવે છે. ડોન્ટ ગો અવે, યુ નો હાઉ આઈ હેવ લવડ યુ ફ્રોમ ધ ટાઈમ યુ વેર અ સ્ટુડન્ટ. હું તને કેટલો ચાહું છું એ તને ખબર છે. જ્યારનો તું વિદ્યાર્થી હતો ત્યારની તને હું અહીં ચાહું છું. એ કે નાવ ધેટ યુ હેવ કમ્પ્લીટેડ યોર સ્ટડીઝ. બરોબર, હવે તે તારો અભ્યાસ છે એ પૂર્ણ કરી દીધો છે. ઇટ ઇઝ ટાઈમ યુ શુડ રિટર્ન માય લવ એન્ડ મેરી મી. હવે તારે સમય થઈ ગયો છે કે જે મેં તને જે ચાહ્યો છે એ પ્રેમ મને પરત કરવાનો અને મારી સાથે લગ્ન કરવાનો. એટલે અહીંયા એવું આપને અહીંયા સમજાવવામાં આવે છે કે દેવયાની છે ને ખૂબ જ પ્રેમ કરતી હોય છે. જ્યારે કચ્છ છે એ એને શું માને છે? સિસ્ટર માને છે, ફ્રેન્ડ માને છે. બરોબર, શરૂઆતમાં એ ફ્રેન્ડ હોય, પછી તો એ જો એને સમજાવશે. હવે જો કચ્છ સેડ આઈ રિસ્પેક્ટ યુ વેરી મચ. હું તને ખૂબ જ માન આપું છું. યુ આર ડિયરર ધેન લાઈફ ટુ મી. ડિયરેસ્ટ ડિગ્રી. હું તને જિંદગી કરતા પણ વધારે બરોબર ચાહું છું, વાહલી છો મને. બટ યુ આર માય સિસ્ટર. પણ તું મારી બહેન છો. એ કે બોથ ઓફ અસ કેમ આઉટ ઓફ યોર ફાધર. આપણે બંને ક્યાંથી આવ્યા છીએ? પિતાજીમાંથી જ આવ્યા છીએ તારા. ઓલ માય લવ ફોર યુ ઇઝ અ બ્રધર્સ લવ ફોર અ સિસ્ટર. મારો જે કાંઈ પ્રેમ હતો, જે કાંઈ એ કયો પ્રેમ હતો? તો કે બ્રધર્સ લવ ફોર અ સિસ્ટર. ભાઈનો જે પ્રેમ હોય બેન માટે એ હતો. યુ આર ગ્રેટ એન્ડ આઈ લવ યુ સેડ દેવયાની. તું ખૂબ જ મહાન છો અને હું તને ચાહું છું. રિમેમ્બર માય લવ ફોર યુ સેવ્ડ યુ ફ્રોમ ડેથ 3 times. પણ દેવયાનીને તો એની સાથે ખૂબ જ પ્રેમ હોય છે એટલે એ સ્વીકારી નથી શકતી. એટલે પાછું જો એને કહે છે કે તને ખબર છે, તને યાદ છે, મારા પ્રેમે તને 3 વાર મૃત્યુના મુખમાંથી બચાવ્યો છે. 3 વાર તું મરી ગયો હતો. પહેલી વાર કે અસુરોએ હુમલો કર્યો ત્યારે કટકા કરીને તને કોને આપી દીધો હતો? વરુ અને શિયાળને. ત્યારે પાછું મેં પિતાજીને કહી અને તને જીવતો કરાવ્યો. બીજી વાર વળી પાછું બીજી વાર તને એ લોકોએ પેસ્ટ બનાવી દીધી હતી. બરોબર છે, અને સમુદ્રમાં વહેડાવી દીધો હતો, પાણી સાથે ભેળવી દીધો હતો. ત્યારે તને મેં જીવતો કરાવ્યો. અને 3rd ટાઈમ જ્યારે તને બાળી અને ભસ્મ કરી નાખ્યો હતો. બરોબર, અને એ ભસ્મમાંથી પણ પાછો મેં તને બચાવ્યો છે. તો એ મારો પ્રેમ છે એ કે તારા પ્રત્યે. વાય ડીડ આઈ ડુ ધેટ? તો મેં એ શા માટે કર્યું? ઇફ નોટ ફોર લવ, જો પ્રેમ ન હોય તો મેં આ શા માટે કર્યું? કે ડોન્ટ ડિસ્કાર્ડ મી. ડિસ્કાર્ડ એટલે મારી બાદબાકી ન કરતો, મને કાઢી ન નાખતો તારા જીવનમાંથી. એક્સેપ્ટ મી એઝ યોર વાઇફ. મને તારી પત્ની તરીકે સ્વીકાર. ઇટ ઇઝ અ સિન ઇફ આઈ એગ્રી ટુ ડુ વોટ યુ સે. સિન એટલે પાપ, SEEN. સિન એટલે સિન, યાદ રાખજો, ભૂતકૃદંત. SIN. જો હું તને તું જે પ્રમાણે કહેશ એ પ્રમાણે હું સહમત થાવ તો તે પાપ છે. સેડ કચ્છ, વી હેવ સ્પેન્ટ હેપી ડેઝ ટુગેધર એઝ સિસ્ટર એન્ડ બ્રધર્સ. આપણે સારા બધા દિવસો છે ભાઈ અને બહેન તરીકે સાથે વિતાવ્યા છે. વી હેવ સ્પેન્ટ પૂર્ણ વર્તમાન કાળ. લેટ અસ કન્ટિન્યુ ધેટ રિલેશનશીપ. અને તે સંબંધ છે એ ચાલુ રાખીએ. આઈ કેન અશ્યોર યુ ધેટ આઈ કેન નોટ બી ટેમ્પટેડ ઇન ટુ સિનિંગ. અને હું તને ખાતરી આપું છું કે આઈ કેન નોટ બી ટેમ્પટેડ. આઈ કેન નોટ બી ટેમ્પટેડ પેસિવ છે એવું કે હું ક્યારેય પણ જે આ પાપ છે બરોબર એમાં ક્યારેય હું લલચાઈશ નહીં. તું ગમે એટલું મારી ઉપર પ્રયત્ન કરીશ. ટેમ્પટેશન એટલે લાલચ એનું નાઉન થાય. ટેમ્પટેડ, કેન બી ટેમ્પટેડ. તો તું ગમે એટલો પ્રયત્ન કરીશ પણ હું એ બાબત એ પાપમાં ક્યારેય હું જોડાઈશ નહીં.
Devayani was so disappointed that she was angry and cursed him. ખૂબ જ નિરાશ થઈ ગઈ હતી એટલે એને પણ શું કર્યું? શ્રાપ દીધો, ખીજાણી અને શ્રાપ આપ્યો. Since you have betrayed my trust, તે મારા વિશ્વાસને દગો દીધો છે. What you have learnt, you will not be able to practice. તે જે કંઈ પણ શીખેલું છે એ તને પાછો મહાવરો કરવામાં કામ આવશે નહીં. Kach said, I refuse you only because you are my sister. હું તને એટલા માટે નકારું છું કારણ કે તું મારી બહેન છો. I don't deserve your curse. તારો જે શ્રાપ છે એ મને લાગતો નથી. You have done that because of your passion. પેશન એટલે તારો પ્રેમ છે, લાગણી છે. તે લાગણી છે તારી મારા પ્રત્યે એટલે તે આ કર્યું છે. You said that what I have learnt shall be useless. તે કહ્યું કે મેં જે કંઈ પણ શીખ્યું છે એ બધું જ્ઞાન નકામું થઈ જશે. But I shall impart it to someone else. પણ હું જે કંઈ શીખ્યો છે એ શું કરીશ? તો કે હું બીજાને શીખડાવી અને એના ભાગ કરી નાખીશ અને સમજાવીશ બીજાને, બરોબર, અને વહેંચીશ એટલે એ બીજા લોકો પણ એનો ઉપયોગ કરશે. એન્ડ મેક ઇટ યુઝફુલ. અને હું આ જે વિદ્યા છે એને શું બનાવી દઈશ? ઉપયોગી બનાવી દઈશ, જેથી બીજા દેવો પણ આનો ઉપયોગ કરી શકે. ઇન સ્પાઇટ ઓફ દેવયાનીઝ પ્લીડિંગ. પ્લીડિંગ એટલે આજીજી. દેવયાનીની આજીજી હોવા છતાં કચ્છ હેડ ટુ લીવ. કચ્છને તો હેડ ટુ લીવ, જો હેડ ટુ લીવ, હેવ ટુ અહીંયા ઇન્ફિનિટિવ ભૂતકાળમાં થઈ જાય હેડ ટુ, ફરજિયાતપણું. લીવ એટલે તે સ્થળ છે ત્યાંથી છોડવું પડે એમ જ હતું. કચ્છ વોઝ રિસીવડ. ત્યારબાદ ત્યાંથી કચ્છ જાય છે અને પાછો આવે છે દેવો પાસે. રિસીવડ બાય ધ દેવ્સ વિથ ગ્રેટ ઓનર. અને દેવો પાસેથી માન અને તે વોઝ ગ્રીટેડ બાય લોર્ડ ઇન્દ્ર હિમસેલ્ફ. અને ભગવાન ઇન્દ્ર હતા એ પણ એને અભિનંદન આપે છે અને એને આવકારે છે અને એનું ઉષ્માભર્યું સ્વાગત કરે છે. આદિ પર્વ મહાભારત. જે આદિ પર્વ મહાભારત છે એમાં આવી ઘણી બધી વાર્તાઓ છે. તો દરેક વિદ્યાર્થીઓને આજનો આપણો યુનિટ 7 અહીં આપણે પૂર્ણ કર્યો છે અને દરેક વિદ્યાર્થીઓને આશા રાખું છું કે આમાં સમજાઈ ગયું હશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, ટ્રાન્સલેશન ખૂબ જ મહત્વનું છે. જેટલો પાઠ તમે બરોબર સમજશો એટલો જ તમને આગળ જ્યારે તમારે એક્ઝામ લેવામાં આવશે બોર્ડ દ્વારા ત્યારે તમને પ્રશ્નના જવાબ લખવામાં ફાયદો થશે. જય સ્વામિનારાયણ.